વેલકમ ટુ હેવન કિચન. આજે આપણે બનાવવાના છે વન ઓફ ધ મોસ્ટ કોમન બ્રેકફાસ્ટ પૌવા. એની માટે આપણે સામગ્રી જોઈ લઈએ. પલાળેલા પૌવા લેશું. રૂટિંગ મસાલા છે બધા. મીઠું છે, વઘાર માટે તેલ છે, કાંદા છે, બાફેલા બટેટા, સાકર છે, ખાંડ દળેલી, લીંબુ, સિંગદાણા, લીલા મરચાં, કોથમરી. હવે આપણે વઘાર કરશું. કઢાઈ મૂકી ગરમ થાય એટલે આપણે એમાં તેલ નાખશું. પૌવાના પ્રમાણમાં તેલ લેશું આપણે. તેલ ગરમ થાય એટલે ચપટી રાઈ તતડી જાય પછી આપણે એમાં જીરું એડ કરશું. સિંગદાણા નાખશું. સિંગદાણાને ફ્રાય કરવાના છે, થોડા લાલ થવા દેવાના છે, જેમ આપણે તળેલા સિંગદાણા ખાઈએ. લીલા મરચાં નાખશું. હવે આપણે કાંદા ઉમેરશું. કાંદાને પણ સરસ લાલ ફ્રાય કરવાના. આપણે તેલમાં હવે આપણે બાફેલા બટેટા નાખશું. હલાવી અને મીઠું નાખશું, ચપટી હળદર નાખશું. મસાલો બધો એમાં ચડી જાય એટલે આપણે બધું મિક્સ કરી દઈશું. બધું મિક્સ થાય પછી આપણે એમાં પૌવા એડ કરીશું. પૌવા તમારે કેટલા છૂટા કરવા છે કે નરમ કરવા છે એ પ્રમાણે તમારે બનાવવાનું. એના પ્રમાણે પૌવાના પ્રમાણમાં મીઠું, લીંબુનો રસ અને દળેલી ખાંડ એ બધું નાખીને મિક્સ કરવાનું છે. તમે આમાં ગરમ મસાલો પણ નાખી શકો જો તમને ખાય, તમને ટેસ્ટ ગમતો હોય મસાલા તો એ પ્રમાણે તમે એડ કરી શકો. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરીને પૌવા અને મસાલો સરસ ચડવા દેવાનો છે. ઢાંકણ ઢાંકી દઈશું, 5 મિનિટ ચડવા દઈશું. હવે આપણા પૌવા રેડી છે, કૂક થઈ ગયા છે, સરસ નરમ થઈ ગયા છે. હવે આપણે હલાવીને જોઈ શકો. હવે આપણે એમાં કોથમીર નાખી સર્વિંગ માટે રેડી છે, તો આપણે સર્વ કરીશું. જેમ આપણે ગુજરાતમાં નાસ્તામાં ગાંઠિયાનું પ્રમાણ વધારે હોય છે, સવારે લોકો ગાંઠિયા ખાય, એવી રીતે અહીંયા અમારે મહારાષ્ટ્રમાં પૌવાનું પ્રમાણ વધારે હોય છે. So I hope તમને વિડીયો ગમ્યો હશે. તો subscribe to Heaven Kitchen for more upcoming videos. Thank you for watching. Goodbye.